RIJADEJA.com વેબસાઇટના ડેઇલી કરંટ અફેર્સ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે। જો તમે આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો અમારી YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરશો। આજે તારીખ 11 ડિસેમ્બર 2018 નું કરંટ અફેર્સ જોઈશું। સૌપ્રથમ આજનો દિવસ। આજે ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે છે। આ દિવસ યુનો દ્વારા વર્ષ 2003 થી મનાવવામાં આવે છે। ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ની વર્ષ 2018 ની થીમ માઉન્ટેન મેટર એવી રાખવામાં આવી છે। આજે યુનિસેફ ડે પણ છે, એટલે કે આજે યુનિસેફનો સ્થાપના દિવસ છે। યુનિસેફની સ્થાપના 11 ડિસેમ્બર 1946 ના રોજ કરવામાં આવી હતી। તેનું મુખ્યાલય ન્યુયોર્ક ખાતે આવેલું છે, તેમજ તેના સીઈઓ હેનરીએટ્ટા H4 છે। ગુજરાતના જાણીતા ઇતિહાસકાર MS કોમિસેરિયેટનો આજે જન્મદિવસ છે। તેમનો જન્મ 11 ડિસેમ્બર 1881 ના રોજ થયો હતો। તેઓ ગુજરાત કોલેજના મેગેઝિનના પ્રથમ સંપાદક બન્યા હતા। તેમણે લખેલા પુસ્તકોની વાત કરીએ તો તેમાં હિસ્ટ્રી ઓફ ગુજરાત, સ્ટડીઝ ઇન હિસ્ટ્રી ઓફ ગુજરાત તેમજ જર્મનીથી ભારતની મુલાકાતે આવેલા મુસાફર મેન્ડેસલોના યાત્રા વૃત્તાંતનું સંપાદન મેન્ડેસલોઝ ટ્રાવેલ ઇન વેસ્ટર્ન ઇન્ડિયાનો સમાવેશ થાય છે। બ્રિટિશ સરકાર દ્વારા તેમને ઇન્ડિયન એજ્યુકેશન સર્વિસ એટલે કે IES અને ખાન બહાદુરનો ઇલકાબ આપવામાં આવ્યો હતો। પીએમઓના જનસંપર્ક અધિકારી જગદીશ ઠક્કરનું 72 વર્ષની વયે નિધન થયું છે। તેઓ 28 વર્ષ સુધી CMOમાં જનસંપર્ક અધિકારી રહેવાનો વિક્રમ ધરાવે છે। વર્ષ 1986ની અમરસિંહ ચૌધરીની સરકારથી લઈ અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સુધીની તમામ સરકારના 28 વર્ષ સુધી તેઓ PRO રહ્યા હતા। તેમણે અલગ અલગ 10 મુખ્યમંત્રીઓ સાથે કામ કર્યું છે। વિશ્વના ન્યૂઝ જોઈએ। પાકિસ્તાનમાં યોજાયેલ સાર્ક ચાર્ટર ડેની મીટિંગનો ભારત દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે। આ મીટિંગમાં POKના પ્રધાનની હાજરીને લીધે ભારતે વિરોધ નોંધાવ્યો છે। અગાઉ ઉરી હુમલા દરમિયાન પાકિસ્તાન ખાતે યોજાનાર 19મી સાર્ક બેઠકમાં પણ ભારતે વિરોધ કર્યો હતો, જેમાં બાંગ્લાદેશ, ભૂટાન અને અફઘાનિસ્તાન દ્વારા પણ વિરોધ નોંધાવાતા આ બેઠકને મુલતવી રાખવામાં આવી હતી। ભારતના ન્યૂઝ જોઈએ। રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ 4 દિવસની મ્યાનમાર યાત્રા પર રવાના થયા છે। તેઓ મ્યાનમારની રાજધાની નેયપીડો અને યંગુનની મુલાકાત લેશે, તેમજ ત્યાંના રાષ્ટ્રપતિ વિન મિન્ટ અને સ્ટેટ કાઉન્સેલર આંગ સાન સુકી સાથે મુલાકાત કરશે। DRDO દ્વારા બાલાસોર ખાતે અગ્નિ 5 મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે। અગ્નિ 5 મિસાઇલની મારક ક્ષમતા 8000 કિલોમીટર સુધીની છે। તેની ડિઝાઇન DRDO દ્વારા તેમજ તેનું નિર્માણ ભારત ડાયનેમિક્સ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે। દિલ્હી મેટ્રો પ્રવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ વિશ્વની 7મી સૌથી વ્યસ્ત ટ્રેન સેવા બની છે। વર્ષ 2017 દરમિયાન દિલ્હી મેટ્રોમાં 188.9 કરોડ લોકોએ પ્રવાસ કર્યો હતો। પાર્ટનર્સ ફોરમ 2018માં ભારત દિવસ એટલે કે ઇન્ડિયા ડેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે। આ દિવસ મનાવવાનો ઉદ્દેશ્ય RMNCH+A કાર્યક્રમ એટલે કે રિપ્રોડક્ટિવ, મેટર્નલ, ન્યૂબોર્ન, ચાઇલ્ડ એન્ડ એડોલેસન્ટ પર પ્રકાશ પાડવો તેમજ માતૃત્વ અને બાળ સ્વાસ્થ્યની સમસ્યાઓ વિશે ચર્ચાઓ કરી તેનું નિવારણ કરવા માટેની સલાહ લેવાનો છે। સંસદનું શિયાળુ સત્ર આજથી શરૂ થશે। આ સત્ર ચાલુ સરકારનું અંતિમ પૂર્ણ સત્ર છે। રિઝર્વ બેંકના ગવર્નર ઉર્જિત પટેલે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે। તેમણે પોતાનો 3 વર્ષનો કાર્યકાળ પૂરો થવાના 8 મહિના બાકી હતા ત્યારે જ આ રાજીનામું આપ્યું છે। RBIના ગવર્નરની વાત કરીએ તો તેમાં સૌથી ઓછો કાર્યકાળ અમિતાવ ઘોષે ભોગવ્યો છે, જેઓ કુલ 20 દિવસ જ આ પદ પર રહ્યા છે। તેમજ સૌથી લાંબો સમય કાર્યકાળની વાત કરીએ તો તેમાં બેનેગલ રામા રાવનો સમાવેશ થાય છે, જેઓ આ હોદ્દા પર 7 વર્ષ તેમજ 197 દિવસ સુધી રહ્યા હતા। કેન્દ્રીય માનવ સંસાધન વિકાસ રાજ્યમંત્રી ઉપેન્દ્ર કુશવાહાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે। તેઓ રાષ્ટ્રીય લોક સમતા પાર્ટી એટલે કે RLSPના અધ્યક્ષ પણ છે। ગુજરાતના ન્યૂઝ જોઈએ। મુખ્યમંત્રી રૂપાણીએ કઝાખસ્તાનની કોન્સ્યુલેટ કચેરીનો ગાંધીનગર ખાતે પ્રારંભ કરાવ્યો છે।
સૌની યોજનાના પ્રથમ તબક્કામાં 16 જળાશયોને જોડતી 462 કિલોમીટર લંબાઈની ટ્વિન પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થઈ છે, જેના દ્વારા 21 જળાશય, 39 નાના તળાવ તેમજ 181 ચેકડેમમાં પાણી ભરાયું છે. સૌની યોજનાનું પૂરું નામ સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન છે. રમતગમતના ન્યૂઝ જોઈએ. હોકી વર્લ્ડ કપમાં ઇંગ્લેન્ડે 2-0 થી ન્યૂઝીલેન્ડને પરાજય આપ્યો છે. ઇંગ્લેન્ડે હોકી વર્લ્ડ કપમાં સતત ચોથી વાર ન્યૂઝીલેન્ડને પરાજય આપ્યો છે. ભારતે ઓસ્ટ્રેલિયાને પહેલી ટેસ્ટ મેચમાં 31 રને પરાજય આપ્યો. ભારતે એશિયા બહાર 50 વર્ષ બાદ એક વર્ષમાં સૌથી વધુ 3 ટેસ્ટ મેચ જીતી છે. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે જો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તારીખ 11 ડિસેમ્બર 2018ના ન્યૂઝ અત્રે પૂર્ણ થાય છે. ગઈકાલ એટલે કે તારીખ 10 ડિસેમ્બર 2018ના ન્યૂઝનું ક્વિક રિવિઝન જોઈએ. ગઈકાલે હ્યુમન રાઇટ્સ ડે એટલે કે માનવાધિકાર દિવસ હતો. આ દિવસ 1939માં યુનો દ્વારા યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સ UDHR અપનાવ્યું હોવાથી મનાવાય છે. હ્યુમન રાઇટ્સ ડેની વર્ષ 2018ની થીમ સ્ટેન્ડ અપ ફોર હ્યુમન રાઇટ્સ રાખવામાં આવી છે. વર્ષ 2020માં સોલાર સાયકલ 25 શરૂ થશે, જે દરમિયાન સૂર્ય સપાટી પરના સનસ્પોટ એટલે કે સૂર્યકલંક સ્પષ્ટ દેખાશે. સંયુક્ત આરબ અમીરાત દ્વારા સંઘીય રાષ્ટ્રીય પરિષદમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ 22.5% વધારી અને 50% કરવામાં આવ્યું છે. ભારત અને રશિયાના વાયુદળનો યુદ્ધાભ્યાસ ગઈકાલથી જોધપુર ખાતે શરૂ થયો છે. ભારત અને ચીનના સૈન્ય વચ્ચેનો યુદ્ધાભ્યાસ હેન્ડ ઇન હેન્ડ આજથી ચીનના ચેંગદુ ખાતે શરૂ થશે. કેરળમાં કન્નૂર એરપોર્ટના ઉદ્ઘાટન સાથે 4 ઇન્ટરનેશનલ એરપોર્ટ ધરાવતું કેરળ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા સામાન્ય ઉપયોગના અમુક ચિકિત્સા સાધનોને ઔષધિ અને સૌંદર્ય અધિનિયમ હેઠળ ઔષધિ તરીકે સ્વીકારવામાં આવ્યા છે, જેમાં નેબ્યુલાઇઝર, બ્લડ પ્રેશર માપવાનું મશીન, ડિજિટલ થર્મોમીટર તેમજ ગ્લુકોમીટરનો સમાવેશ થાય છે. આ સાથે જ ઔષધિના રૂપમાં સામેલ ચિકિત્સા ઉપકરણોની સંખ્યા 23 થી વધી અને 27 થઈ છે. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુએ ત્યાંના નવા જિલ્લા શી યોમીનું ઉદ્ઘાટન કર્યું છે, જે અરુણાચલ પ્રદેશનો 23મો જિલ્લો બન્યો છે. ટકાઉ જળ વ્યવસ્થા પરનું પ્રથમ આંતરરાષ્ટ્રીય સંમેલન ગઈકાલથી પંજાબના મોહાલી ખાતે શરૂ થયું છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે NGT દ્વારા ગુજરાતમાં 10 વર્ષ જૂના ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવાનો આદેશ અપાયો છે. ગઈકાલના કરંટ અફેર્સના પ્રશ્નોના જવાબ તેમજ આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. NGT નું પૂરું નામ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે. અરુણાચલ પ્રદેશમાં નવા રચાયેલા જિલ્લાનું નામ શી યોમ છે. હાલમાં ચાલી રહેલ ભારત અને રશિયાના વાયુદળના યુદ્ધાભ્યાસનું નામ એવી આઇન્દ્રા છે. UDHR નું પૂરું નામ યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સ છે. ઔષધિના રૂપમાં ચિકિત્સા માન્ય ઉપકરણોની કુલ સંખ્યા 27 છે. તારીખ 11 ડિસેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1. સૌની યોજનામાં સૌનીનું પૂરું નામ શું છે? પ્રશ્ન 2. મ્યાનમારની રાજધાની કઈ છે? પ્રશ્ન 3. યુનિસેફની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? પ્રશ્ન 4. ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ની વર્ષ 2018ની થીમ શું છે? પ્રશ્ન 5. RBI ગવર્નરના હોદ્દાની સમય મર્યાદા કેટલા વર્ષ હોય છે? આ પ્રશ્નોના જવાબ વિડીયો નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેના વિવિધ વિડીયો ટ્યુટોરિયલ્સ જોવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો તમારે નવા વિડીયોના નોટિફિકેશન્સ મોબાઈલ પર જોઈતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરશો. આ વિડીયો વિશેના પ્રતિભાવો
કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. થેન્ક યુ.